Hello everyone, in this lecture we are going to learn CET about chapter number 2, interpersonal relationship. In interpersonal relationship we have to learn topic is types of the interpersonal relationship. Types ની અંદર ફર્સ્ટ વન, interpersonal relationship are the classified based on the relations context of the interactions and types of the mutual expressions between the communication. Some common type of the interpersonal relationship are the friendship, family, marriage, acquaintance, work, clubs, neighborhoods, then courage and so on. They are the discussed in the details next. Interpersonal relationship છે એને ક્લાસિફાઈડ કરવામાં આવેલા છે શેને અકોર્ડિંગ તો કે કોન્ટેક્સ્ટ ઓફ ધી ઇન્ટરેક્શન્સ એન્ડ ટાઈપ્સ ઓફ ધી મ્યુચ્યુઅલ એક્સપ્રેશન્સ બિટવીન કમ્યુનિકેશન્સ, કઈ પ્રકારનું કમ્યુનિકેશન્સ થાય છે અથવા તો કેવા પ્રકારના રિલેશન છે એને અકોર્ડિંગ છે એને ડિવાઈડ કરવામાં આવેલા છે. ફર્સ્ટ વન છે ફ્રેન્ડશિપ. થિયરી ઓફ ધી ફ્રેન્ડશિપ emphasize the concept as a freely choose associations where the individuals develop a common ground of the thinking and the behaving when they enter into the relationship by the including the mutual love, trust, respect and the unconditional acceptance for each others. This usually leads to be the establishment of the true friendship. ફ્રેન્ડશિપની અંદર શું આવશે? ફ્રેન્ડશિપની અંદર ઇન્ટરપર્સનલ રિલેશનશિપ કેવા હોય છે તો કે ચૂઝન એસોસિએશન વેર ધ ઇન્ડિવિજ્યુઅલ ડેવલપ કોમન ground of the thinking behaving when they enter into the relationship by including mutual love હોય છે. એમની અંદર શું જોવા મળશે? મ્યુચ્યુઅલ લવ, ટ્રસ્ટ, રિસ્પેક્ટ એન્ડ અનકન્ડિશનલ એક્સપેક્ટન્સ ફોર ધી ઈચ અધર. કોઈ પણ પ્રકારની ફોર્માલિટી ફ્રેન્ડશિપની અંદર જોવા મળશે નહીં. ઓટોમેટિક જે કંઈ પણ ઇમોશન્સ છે એ ઓટોમેટિક ડેવલપ થશે. ધીસ યુઝ્યુઅલી લીડ્સ ટુ ધી એસ્ટાબ્લિશ ઓફ ધી ટ્રુ ફ્રેન્ડશિપ. ઇન ધ અધર વર્ડ ઇઝ ધ અનકન્ડિશનલ ઇન્ટરપર્સનલ રિલેશનશિપ. ઇન્ડિવિજ્યુઅલ એન્ટર ઇન્ટુ ધી their own will and the choice. Friendship is the relationship with the no formalities and the individual enjoy each other's presence. ફ્રેન્ડશિપની અંદર શું થશે તો કે ઓન ચોઇસ, એમાં કોઈ પણ પ્રકારનો ફોર્સ કરવામાં આવતો નથી. એની અંદર શું થશે તો કે ઓન ચોઇસ દ્વારા છે એ શું કરવામાં આવે છે? રિલેશનશિપ છે એ ડેવલપ કરવામાં આવે છે. કોઈ પણ ફોર્સફુલી રિલેશનશિપ છે એ ડેવલપ કરવામાં આવતા નથી. ફ્રેન્ડશિપ કેન બી ધ બિટવીન ફ્રેન્ડશિપની અંદર શું થશે તો કે ઇન્ડિવિજ્યુઅલ એન્જોય ઈચ અધર પ્રેઝન્સ, અને એકબીજાની પ્રેઝન્સ છે એ શું ડેવલપ કરશે તો કે એન્જોયમેન્ટ, ફન, એ બધું મ્યુચ્યુઅલ જે કંઈ પણ રિસ્પેક્ટ છે, ટ્રસ્ટ છે, એ બધું છે એ શું કરે છે? ડેવલપ કરે છે. એમની અંદર ઇન્ક્લુડ થશે. ફ્રેન્ડશિપ કેન બી બિટવીન મેન એન્ડ વુમેન, મેન એન્ડ મેન ઓર વુમેન એન્ડ વુમેન. ધ સિગ્નિફિકન્ટ ઓફ ધી ફ્રેન્ડશિપ ઇન નર્સિંગ ઇઝ એ ડિસિપેટ ઇન બોક્સ. ફ્રેન્ડશિપ છે એ કોની વચ્ચે હોઈ શકે છે તો કે મેન એન્ડ વુમેન, મેન એન્ડ વુમેનની અંદર પણ હોઈ શકે છે. તો ફ્રેન્ડશિપ છે એની અંદર કોઈ પણ પ્રકારની ફોર્માલિટી હોતી નથી. એની અંદર જે ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે કેવો હોય છે તો ઓટોમેટિક જે કંઈ પણ ઇમોશન છે એ ડેવલપ થાય છે. નેક્સ્ટ વન છે ફેમિલી એન્ડ કિનશિપ. Individual relation by the blood or by marriage are said to be from a family. ફેમિલી અને કિનશિપ જે રિલેશનશિપ છે એ કઈ રીતે ડેવલપ થશે કે બાય બ્લડ અથવા તો બાય મેરેજ. એને આપણે શું કહીએ છીએ? ફેમિલી. ફેમિલી કમ્યુનિકેશન્સ પેટર્ન્સ એસ્ટાબ્લિશ રોલ એન્ડ they identify the enable person and social growth and individual. The significance of the family and kinship in the nursing. એટલે કે ફેમિલી છે એની અંદર શું થશે તો કે પોતપોતાનો એસ્ટાબ્લિશ રોલ એન્ડ આઈડેન્ટિફાઈ ધ રોલને અકોર્ડિંગ જે કંઈ પણ રોલ છે એને અકોર્ડિંગ છે આપણે આઈડેન્ટિફાઈ કરે છે. જે કંઈ પણ પર્સન છે ફેમિલી મેમ્બરની અંદર જે કોઈ પણ પર્સન ઇન્વોલ્વ થાય છે એનો રોલને અકોર્ડિંગ છે આપણે આઈડેન્ટિફાઈ કરે છે કે એની પોઝિશન કરે છે, કયા સ્ટેજ ઉપર છે ફેમિલી. પર્સનલ એન્ડ સોશિયલ ગ્રોથ ઓફ ધી ઇન્ડિવિજ્યુઅલ એ શું કરે છે તો કે ફેમિલી થ્રુ છે એ પર્સનલ પણ ડેવલપમેન્ટ કરી શકાય છે અને સોસાયટીની અંદર પણ છે એ ઇમેજ પ્રોવાઈડ કરે છે, ગ્રો કરે છે. નેક્સ્ટ વન છે પ્રોફેશનલ રિલેશનશિપ. પ્રોફેશનલ રિલેશનશિપ કેવા હોય છે તો કે ઇન્ડિવિજ્યુઅલ વર્કિંગ ફોર ધી સમ organizations are said to share a the professional relationship and are the colleges may or may not like each other. પ્રોફેશનલી એમની અંદર શું કરવામાં આવે છે? બિહેવ કરવામાં આવે છે. પ્રોફેશનલી રિલેશનશિપ કોને કહી શકાય તો કે કોલેજિયસ છે એને શું કહી શકાય? પ્રોફેશનલ રિલેશનશિપ. કોલેજિયસ મે ઓર મે નોટ બી ઈચ અધર
લાઈક કે કોલેજિયસ છે એકબીજાને લાઈક કરે અથવા તો એ જે કંઈ પણ પ્રેઝન્સ છે એને લાઈક ના પણ કરે. ધી સિગ્નિફિકન્ટ ઓફ ધી પ્રોફેશનલ રિલેશનશિપ. નર્સિંગની અંદર શું કામ જરૂરી છે તો કે નર્સિંગની અંદર ફ્રેન્ડશિપ ટાઈપના રિલેશનશિપ હોવા જરૂરી છે, ફેમિલી ટાઈપનું બોન્ડિંગ હોવો જરૂરી છે. નેક્સ્ટ વન પ્રોફેશનલી રિલેશનશિપ પણ હોવા જરૂરી છે. નેક્સ્ટ વન લવ એન્ડ ધી informized intimate the relationship the characterized by the patience, intimacy, trust and the respect is called as love. Individual in the romantic relationship are deeply attached to each other and share the special bond. The significance of the love in nursing. Informize the intimate relationship characterized by the patience, intimacy, ટ્રસ્ટ એન્ડ રિસ્પેક્ટ. લવની અંદર શું હશે તો કે ઇન્ટિમેન્સિટી, ટ્રસ્ટ એન્ડ રિસ્પેક્ટ આ બધું છે એકબીજાને શું કરે છે અનકન્ડિશનલી પ્રોવાઈડ કરે છે. તો કે ડીપલી રિલેશનશિપ આર ધી ડીપલી અટેચ ટુ ઈચ અધર એન્ડ ધી શેર ઓફ ધી સ્પેશિયલ બોન્ડ. એટલે કે એકબીજા સાથે ડીપલી કનેક્ટેડ હોય છે અને એ બોન્ડ છે સ્પેશિયલ બોન્ડ છે એ ક્રિએટ કરે છે. કન્ડિશન આપણે શું કહીએ છીએ લવ. નેક્સ્ટ વન મેરેજ. Marriage is a formalized, intimate relationship or the long-term relationship where two individuals decided to enter into the wedlocks and they stay together lifelong after knowing each other well. The significance of the marriage in nursing. Marriage શું છે તો કે formalized intimate relationship છે. one type of the formality. શેના માટેની તો કે જોડે રહેવા માટેની. then લાઈફ લોંગ રિલેશનશિપ છે. એ કેવા રિલેશનશિપ છે મેરેજ તો કે લાઈફ લોંગ રિલેશનશિપ છે. વેર ધી ટુ ઇન્ડિવિજ્યુઅલ ડિસાઇડ બે પર્સન છે એ શું કરે છે ઇન્ડિવિજ્યુઅલી ડિસાઇડ કરે છે એન્ટાય ટુ ધી વેડલોક્સ એન્ડ સ્ટે ટુગેધર એકબીજા સાથે રહેવાની અને લાઈફ લોંગ છે એ સાથે રહેવા માટેનું એકબીજા સાથેનું એ શું કરે છે ડિસાઇડેડ કરે છે. એને આફ્ટર નોઈંગ ઈચ અધર વેલ અને એકબીજાને કમ્પ્લીટલી જાણી જાય ત્યારબાદ એ શું કરે છે એકબીજા સાથે રહેવા માટેનું છે એ ડિસિઝન લે છે. આ કન્ડિશનને શું કહેવામાં આવે છે મેરેજ. નેક્સ્ટ વન પ્લેટોનિક રિલેશનશિપ. એ રિલેશન્સ બિટવીન ટુ ઇન્ડિવિજ્યુઅલ્સ વિધાઉટ ફિલિંગ ઓફ ધી sexual desire for each other is called as platonic relationship. Platonic relationship શું છે તો કે ઇન્ડિવિજ્યુઅલ વિધાઉટ ફિલિંગ કોઈ પણ પ્રકારની એ બે વચ્ચેની અન્ડરસ્ટેન્ડિંગ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ ના હોય, ઇમોશન્સ સાથે કોઈ પણ કનેક્શન્સ ના હોય અથવા તો કોઈ પણ ફિલિંગ્સ સાથેનો બોન્ડ ના હોય. ઓનલી ફોર શાના માટે હોય છે એ રિલેશન તો કે સેક્સ્યુઅલ ડિઝાયર છે એને કમ્પ્લીટ કરવા માટે. એ કન્ડિશન અથવા તો એ જે રિલેશનશિપ છે એને શું કહેવામાં આવે છે પ્લેટોનિક રિલેશનશિપ. ઇન સચ એ રિલેશનશિપ મેન એન્ડ વુમેન આર જસ્ટ અ ફ્રેન્ડ એન્ડ ડુ નોટ મિક્સ લવ વિથ ધી ફ્રેન્ડશિપ. એ રિલેશનશિપ મેન એન્ડ વુમેન વચ્ચે જોવા મળે છે. એ ફ્રેન્ડ છે જસ્ટ ફ્રેન્ડ જોવા મળે છે બટ લવ અને ડીપલી ફ્રેન્ડશિપ છે એ મિક્સ કરતા નથી. પ્લેટોનિક રિલેશનશિપ ધી માઇન્ડ એન્ડ ઇન ધ રોમેન્ટિક રિલેશનશિપ વિથ બોથ પાર્ટનર ડેવલપિંગ ફિલિંગ ઓફ ધી લવ ફોર ઇચ અધર. અને જો એ ડીપલી જો એન્ડ કરવા માંગતા હોય આ રિલેશનશિપનો તો શું થશે તો કે એ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ છે ને ડેવલપ કરે છે અને ફિલિંગ છે એકબીજાને એક્સપોઝ કરે છે. બટ આ રિલેશનશિપ છે ઓનલી ઓન શેના માટે છે તો કે સેક્સ્યુઅલ ડિઝાયર છે એ કમ્પ્લીટ કરવા માટે. નેક્સ્ટ casual relationship. In this relationship the individual usually developing relationship that they exclusively lack mutual love and they consist of the sexual behavior only that does not extend beyond one night. This individual may know the sexual partner in the wider sense of the friend with the benefit the who consider sexual intercourse only their relationship. Casual relationship શેના માટેના છે તો કે ડેવલપિંગ રિલેશન્સ that they exclusively lack mutual love and consist sexual behavior. સેક્સ્યુઅલ ડિઝાયર છે ને કમ્પ્લીટ કરવાનું લેક મ્યુચ્યુઅલ લવ છે એ જોવા મળે છે. બોન્ડ છે એનો ડીપલી બોન્ડ છે એ ડેવલપ થતો નથી. ઓનલી ઓન શું કે બિયોન્ડ ધી વન નાઇટ. This individual may be known as the sexual partner is the wider sense of the friend benefit the who consider the sexual intercourse only in their relationship. આ રિલેશનશિપની અંદર શું થશે તો કે સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ ઓનલી ધેર ઇન રિલેશનશિપ. નેક્સ્ટ વન બ્રધરહુડ એન્ડ સિસ્ટરહુડ. ઇન્ડિવિજ્યુઅલ
united for the common causes of the common interests may involve the formal membership in the club, organization, association, society, etc. May be the terms as the brotherhood and sisterhood. In this relationship, individuals are the committed to the doing good deed for the fellow members and the people. For the example, Indian is the expecting the brotherhood and the relationship with the neighboring countries including Pakistan. Brotherhood and sister more common રિલેશનશિપ છે એ જોવા મળે છે ઓલ ટાઈપ ઓફ ધી કન્ટ્રીની અંદર. તો કે ફોર્મલ રિલેશન મેમ્બરશિપ છે તો કે ક્લબની અંદર કોઈ પણ પર્સન છે અનનોન પર્સન છે એની જોડેના રિલેશનશિપ છે તો મેઇનલી બ્રધરહુડ એન્ડ સિસ્ટરહુડ જોવા મળે છે. કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે કંપની અંદર અથવા તો સોસાયટીની અંદર છે આ રિલેશન છે એ જોવા મળે છે. એટલે કે એ જે કંઈ પણ રિલેશન છે એને આ ટેગ આપવામાં આવે છે બ્રધરહુડ એન્ડ સિસ્ટરહુડ. નેક્સ્ટ વન, acquaintance. An acquaintance is a relation where the someone is simply known to someone by the introductions or by a few interactions. There is in the absence or close relationship and their individual lack in deep personal information about each other. This could also be the beginning for the future close relationship. Acquaintance શું છે? એક્વિટેન્સની અંદર શું થશે તો કે એ સિમ્પલી નો એકબીજાને એમ સિમ્પલી છે એ શું કરે છે ઇન્ટ્રોડ્યુસ કરે છે. ત્યારબાદ ધીમે ધીમે છે થોડા ઇન્ટરેક્શન્સ છે એ ડેવલપ થતા જશે, થોડી મીટિંગ છે એ વધતી જશે. ત્યારબાદ છે એકબીજાને ક્લોઝલી છે એ શું કરે છે જાણે છે. ત્યારબાદ એના જે રિલેશનશિપ છે એ કેવા થશે તો કે ક્લોઝલી ડેવલપ થશે. ધીમે ધીમે છે જે રિલેશનશિપ છે એ કેવા થઈ જશે કે ફ્યુચરમાં એના રિલેશનશિપ છે એ ડીપલી જોવા મળે છે, ક્લોઝ જોવા મળે છે. તો કે ટાઈપ્સ ઓફ ધી રિલેશનશિપ છે એને શેને અકોર્ડિંગ ડિવાઈડ કરવામાં આવે છે તો કે કયા પ્રકારનું બોન્ડિંગ છે, કયા પ્રકારનું ઇન્ટરેક્શન્સ થશે તો કયા પ્રકારનું કમ્યુનિકેશન્સ જોવા મળે છે એમને અકોર્ડિંગ છે એ ટાઈપ્સની અંદર ડિવાઈડ કરવામાં આવે છે. આ ફ્રેન્ડશિપ, ફેમિલી એન્ડ કિનશિપ, પ્રોફેશનલ રિલેશનશિપ, લવ, મેરેજ એન્ડ પ્લાટોનિક રિલેશનશિપ, કેઝ્યુઅલ રિલેશનશિપ, બ્રધરહુડ એન્ડ સિસ્ટરહુડ, એક્વિટેન્સ એન્ડ. નેક્સ્ટ વન આવે છે ફેઝિસ ઓફ ધી ઇન્ટરપર્સનલ રિલેશનશિપ. જે ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એ કયા ફેઝથી ડેવલપ થશે, એટલે કે ફર્સ્ટ ઓફ ઓલ છે કોઈ પણ પર્સન છે રિલેશનશિપ ડેવલપ કરવા છે તો કઈ રીતે એ ડેવલપ કરશે તો ફર્સ્ટ કયા ફેઝમાંથી એને સફર થવું પડે છે તો એની અંદર મેનલી 4 ફેઝિસ આપવામાં આવે છે. ઓરિએન્ટેશન્સ, આઇડેન્ટિફિકેશન્સ, એક્સપ્લોઇટેશન્સ એન્ડ ધ રિસોલ્યુશન્સ. 4 સ્ટેજની અંદર છે એને શું કરવામાં આવે છે ડિવાઈડ કરવામાં આવે છે. એની અંદર ફર્સ્ટ વન છે ઓરિએન્ટેશન ફેઝ. ઓરિએન્ટેશન્સ, ધ ફેઝ સ્ટાર્ટેડ વિથ ધ ઇન્ડિવિજ્યુઅલ એન્કરેજ બિટવીન નર્સ એઝ એ સ્ટ્રેન્જર એન્ડ ધી પેશન્ટ સેવિંગ ધ પ્રોબ્લેમ. ઓરિએન્ટેશન ફેઝની અંદર શું થશે પેશન્ટ અને નર્સની વચ્ચે જે બોન્ડિંગ ડેવલપ થાય છે કઈ રીતે તો 4 સ્ટેજ થ્રુ છે એ ડેવલપ થશે. એમની અંદર ફર્સ્ટ વન ઓરિએન્ટેશન ફેઝ છે એની અંદર નર્સ અને જે કંઈ પણ પેશન્ટ છે એ બે વચ્ચેનો બોન્ડ કેવો હશે તો કે સ્ટ્રેન્જર જેવો છે એ બોન્ડ હશે, એ અનનોન છે એકબીજાથી. ધ પેક્ટ ફોર્મ્યુલેશન્સ બિગિનિંગ between the nurse and patient. The pact status, the durations of the therapeutic relationship, frequency of the sessions to be the conducted by the nurse with the patients and the details of the terminations of the relationship. ધીમે ધીમે છે શું થશે બિટવીન ધ નર્સ અને પેશન્ટ વચ્ચે જે રિલેશનશિપ છે એ ડેવલપ થશે. સ્ટાર્ટેડ ડ્યુરેશન્સ ઓફ ધી થેરાપ્યુટિક રિલેશનશિપ અને ઓરિએન્ટેશન થ્રુ છે એ શું થશે રિલેશનશિપ છે એ સ્ટાર્ટ થશે. frequency of the sessions to be the conductions by the nurse with the patients and detail of the terminations of the relationship. આ જ્યારે થેરાપ્યુટિક રિલેશનશિપ છે એમનો એન્ડ આવશે ત્યારે શું થશે તો કે ટર્મિનેશન્સ ઓફ ધી રિલેશનશિપ ઓલ ડિટેલ છે એકબીજા સાથે જોવા મળે છે, એકબીજા જોડે જોવા મળે છે. એટલે કે ઓલ ઇન્ફોર્મેશન છે એ નર્સ જોડે હશે. The nurse clarify his or her roles and responsibility within the therapeutic bonding to the patients with the view to avoid the development of the psychological bonding or the depends on each other. નર્સ છે શું કરે છે ક્લેરિફાય કરે છે હિઝ ઓર હર રોલ્સ એન્ડ રિસ્પોન્સિબિલિટી.
થેરાપ્યુટિક બોન્ડ છે એ ડેવલપ કરવા માટે નર્સ શું કરશે તો કે કમ્પ્લીટલી છે ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરે છે, રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી જે નર્સની છે એને આપે છે, અને ધીમે ધીમે આ રીતે એ શું કરે છે તો કે થેરાપ્યુટિક બોન્ડિંગ છે એને ડેવલપ કરે છે. અવોઇડ ધી ડેવલપમેન્ટ ઓફ ધી સાયકોલોજીકલ બોન્ડિંગ એન્ડ ડીપ સાયકોલોજીકલ બોન્ડિંગ ઓર ધી ડિપેન્ડ્સ ઓફ ધી ઈચ અધર. ને શું કરશે તો કે મેઇનલી સાયકોલોજીકલ બોન્ડિંગ છે એને મોર ડીપલી છે એને અવોઇડ કરવાનું, અને એકબીજા ઉપર ડિપેન્ડ રહેવાનું છે એ અવોઇડ કરવાનું. થેરાપ્યુટિક રિલેશનશિપ છે એ ડેવલપ કરે છે, બટ ડીપલી રિલેશનશિપ છે એને શું કરે છે, અવોઇડ કરે છે. The nurse identify the patient's problem, defines the problems after understanding them, they settle on the types of the nursing services and needed. નર્સ શું કરશે તો કે આઈડેન્ટિફાઈ કરશે પેશન્ટનો પ્રોબ્લેમ છે, જે કંઈ પણ પ્રોબ્લેમ્સ આફ્ટર અન્ડરસ્ટેન્ડિંગ ધેમ દે સેટલ ઓફ ધી ટાઈપ્સ ઓફ ધી નર્સિંગ સર્વિસીસ એન્ડ નીડ. પ્રોબ્લેમને અકોર્ડિંગ, કેરને અકોર્ડિંગ અથવા તો નીડ્સને અકોર્ડિંગ છે એ કેર પ્રોવાઈડ કરે છે, પ્રોસિજર કરે છે, અને એને અકોર્ડિંગ છે શું કરે છે તો કે જે કંઈ પણ પ્રોબ્લેમ છે એને સોલ્વ કરે છે. આફ્ટર ડેવલપિંગ એ ધી trustworthy relationship, the patients started clarify doubt, share the perceptions and the convey their needs and the expectations to the nurse. આફ્ટર ડેવલપિંગ ધી ટ્રસ્ટવર્થલી એટલે કે કમ્પ્લીટલી ટ્રસ્ટ ડેવલપ થશે પેશન્ટને છે, જે કંઈ પણ નર્સ ઉપર છે એ ટ્રસ્ટ ડેવલપ થશે, ત્યારબાદ એ શું કરશે ધીમે ધીમે છે એ ક્લેરિફાય એના ડાઉટ છે એને ક્લેરિફાય કરશે, શેર કરશે. મતલબમાં જે કંઈ પણ પ્રિકોશન્સ છે, જે કંઈ પણ કમ્યુનિકેશન છે, જે કંઈ પણ ડાઉટ છે, પ્રોબ્લેમ છે એ નર્સ જોડે શેર કરે છે, અને જે કંઈ પણ તેમની એક્સપેક્ટેશન છે, નીડ છે એને નર્સ સામે એક્સપોઝ કરે છે. There are the several factors that may affect the orientation space in the nurse patient relationship. ઘણા બધા ફેક્ટર છે એની અંદર જોવા મળશે કે વેલ્યુ, કલ્ચર, બેકગ્રાઉન્ડ, બિલીફ, પાસ્ટ એક્સપિરિયન્સ, એક્સપેક્ટેશન્સ એન્ડ ધી પ્રિકન્વિયન્સ આઈડિયાઝ બોથ ઓફ ધી નર્સ એન્ડ પેશન્ટ્સ, કે એને અકોર્ડિંગ છે રિલેશનશિપ છે કેવા થતા હોય છે, બાઇન્ડ થતા હોય છે, કે પાસ્ટમાં કેવા એક્સપિરિયન્સ થયા છે, કલ્ચર કેવું છે, અથવા તો વેલ્યુઅન્સ કેવી છે, અથવા તો બિલીફ કેવો છે, તો કે આ બધા થોટને અકોર્ડિંગ છે એ રિલેશનશિપ ડેવલપ થાય છે. નેક્સ્ટ વન છે આઈડેન્ટિફિકેશન્સ ફેઝ. સેકન્ડ ફેઝની અંદર શું આવશે તો કે ઇન ધીસ ફેઝ ધ નર્સ મસ્ટ એપ્રોચ ધી પેશન્ટ વિથ ધી એમ્ફેટિક અન્ડરસ્ટેન્ડિંગ ટુ ધી એક્યુરેટલી પરસીવ ધી પેશન્ટ્સ કરંટ ફિલિંગ. આઈડેન્ટિફિકેશન્સની અંદર શું થશે તો કે એપ્રોચ ધી પેશન્ટ વિથ ધી એમ્ફેટિક અન્ડરસ્ટેન્ડિંગ ધી એક્યુરેટલી પરસીવ ધી પેશન્ટ્સ કરંટ ફિલિંગ. કમ્પ્લીટલી નર્સ છે એને એપ્રોચ કરે છે, એને ઇમ્પ્રૂવ કરશે, મોટિવેટ કરે છે, જે કંઈ પણ ફિલિંગ છે એને એક્સપોઝ કરવા માટે, જે કંઈ પણ એક્સપિરિયન્સ છે એને અકોર્ડિંગ, અથવા તો જે કંઈ પણ નીડ છે તેની સામે એક્સપોઝ કરવા માટે શું કરે છે, મોટિવેટ કરે છે, એન્કરેજ કરે. વિથ કમ્યુનિકેશન્સ વિથ ધ પેશન્ટ્સ અબાઉટ ધેર પ્રોબ્લેમ, ધ નર્સ મસ્ટ અવોઇડ ધી વેગિનિયન્સ એન્ડ ધી એમ્બિગ્યુઇટીઝ બાય ધી યુઝિંગ ધી સ્પેસિફિક ધ ટર્મિનોલોજીસ rather than the abstractions which will help the foster understanding between the nurse and patients. કમ્યુનિકેશન્સ થશે પેશન્ટ અને નર્સ વચ્ચે. તો પેશન્ટ્સ અબાઉટ ધેર પ્રોબ્લેમ, નર્સ જે કંઈ પેશન્ટ છે જે કંઈ પણ એનો પ્રોબ્લેમ છે એ શેર કરે છે, તો નર્સ શું કરશે તો કે એને અન્ડરસ્ટેન્ડ કરાવવા માટે, એને કમ્પ્લીટલી ક્લેરિફાય કરવા માટે, એનો ડાઉટ છે એને સોલ્વ કરવા માટે નર્સ મસ્ટ અવોઇડ ધી વેગિનિયન્સ એન્ડ ધી એમ્બિગ્યુઇટીઝ બાય યુઝિંગ ધી સ્પેસિફિક ટર્મિનોલોજી. સ્પેસિફિક જે ટર્મિનોલોજી છે, અથવા તો જે કંઈ કમ્પ્લીટ અન્ડરસ્ટેન્ડ ના કરી શકે એવા વર્ડ છે, અથવા તો મેડિકલ ટર્મ છે, અથવા તો એવી કોઈ પણ કેરને રિલેટેડ જે કંઈ પણ ડેફિનેશન છે એને શું કરે છે, અવોઇડ કરે છે, કે જેના દ્વારા છે એ કમ્પ્લીટલી ક્લેરિફાઈ કરશે તો પેશન્ટ છે ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કરે છે. ધ નર્સ હેલ્પ ધ પેશન્ટ્સ આઈડેન્ટિફાઈ ધેર પ્રોબ્લેમ ઇન ધેર ઓન કોન્ટેક્ટ એન્ડ ધ યુઝ ધ અવેલેબલ રિસોર્સિસ ટુ ધી સોલ્વ ધી પ્રોબ્લેમ. નર્સ શું કરશે તો કે નર્સ હેલ્પિંગ ધી પેશન્ટ આઈડેન્ટિફાઈ ધેર પ્રોબ્લેમ. નર્સ છે એ પેશન્ટનો જે કંઈ પણ પ્રોબ્લેમ છે એને કમ્પ્લીટલી આઈડેન્ટિફાઈ કરશે, ધેન આફ્ટર એને સોલ્વ કરવાની ટ્રાય કરે છે. ધ નર્સ હેલ્પ ધી પેશન્ટ સિલેક્ટ ધ બેસ્ટ અવેલેબલ પ્રોફેશનલ અસિસ્ટન્સ ટુ સોલ્વ ધી પ્રોબ્લેમ. પેશન્ટનો જે કંઈ પણ પ્રોબ્લેમ છે એને બેસ્ટ વેથી સોલ્વ કરવાની ટ્રાય કરે છે. ધ પેશન્ટ સેલ્ફ ઇસ્ટીમ વિલ બી બુસ્ટેડ બાય ધી હેવિંગ ફિલિંગ ટુ ધી belongingness and the ability to solve the problem.
પેશન્ટ છે એ શું કરે છે તો કે પેશન્ટ સેલ્ફ ઇસ્ટીમ, પેશન્ટ છે એ સેલ્ફ ઇસ્ટીમ સુધી ક્યારે પહોંચે છે, એટલે કે પોતે બધું મેળવી લીધું છે, ફૂલફિલ ક્યારે થશે તો કે વિલ બી બુસ્ટિંગ બાય હેવિંગ ધ ફિલિંગ બિલોંગિનેસ એન્ડ ધ એબિલિટી ટુ સોલ્વ ધી પ્રોબ્લેમ. એ જ્યારે પોતાનો પ્રોબ્લેમ છે એક્સપોઝ કરે છે નર્સ સામે, જે કંઈ પણ ડાઉટ છે એને એક્સપોઝ કરે છે, ત્યારબાદ એ ડાઉટ છે એ નર્સ કમ્પ્લીટલી ક્લેરિફાય કરશે, જે કંઈ પણ પ્રોબ્લેમ છે એને ક્લેરિફાય કરે છે, સોલ્વ કરે છે, ત્યારબાદ એ શું ફીલ કરે છે કે સેલ્ફ ઇસ્ટીમ, એટલે કે અચીવ કરી લીધું છે, જે કંઈ પણ એને કન્ફ્યુઝન હતું એ દૂર થયું છે. આ ફેઝની અંદર છે એ જોવા મળે છે. નેક્સ્ટ ફેઝ આવે છે એક્સપ્લોઇટેશન ફેઝ. એક્સપ્લોઇટેશન ફેઝ એટલે શું તો કે વર્કિંગ ફેઝ. ઇન ધ ડિક્શનરી meaning of the exploitations is a process of making use of something to gain as much as possible from it, but during the problematic phase on one feels there are no resources available which can help the persons solve the problem. એક્સપ્લોરેટરી મીન્સ શું થશે તો કે પ્રોસેસ ઓફ મેકિંગ યુઝ સમથિંગ ટુ ધી ગેઇન, એટલે કે જે કંઈ પણ વસ્તુ છે એને ડેવલપ કરવાનું, ઇન્ક્રીઝ કરવાનું, પોસિબલ ફ્રોમ ઇટ, જ્યાં સુધી બને ત્યાં સુધી એને ઇન્ક્રીઝ કરવાનું. બટ ડ્યુરિંગ ધીસ પ્રોબ્લેમેટિક ફેઝ વન ફીલ ધેર આર નોટ રિસોર્સિસ અવેલેબલ વિચ કેન હેલ્પ ધી પર્સન સોલ્વ ધી પ્રોબ્લેમ. કોઈ પણ રિસોર્સિસ અવેલેબલ નથી ત્યારે શું કરે છે પર્સન છે એકબીજાને હેલ્પ કરે છે, એટલે કે એકબીજાને જાણી લીધું, એકબીજાના પ્રોબ્લેમ છે મીન્સ કે પેશન્ટ છે એના જે કંઈ ડાઉટ છે, પ્રોબ્લેમ છે એને એક્સપોઝ કર્યા, ત્યારબાદ શું કરવાનું તો એને સોલ્વ કરવાનું. ઇન ધીસ ફેઝ ધ પેશન્ટ્સ આર made to understand a problem by the exploring all available avenues to solve the problem. અને જે અમુક જે પ્રોસિજર છે તો હેલ્થકેર પ્રોસેસ છે અથવા તો હેલ્થકેરની અંદર છે એને શું કરે છે કોમ્પ્રોમાઇઝ કરે છે. કઈ રીતે તો એને જે કંઈ પણ પ્રોબ્લેમ છે એની અંદર પણ એ શું કરશે સેક્રિફાઈસ કરે છે. ક્યારે તો કે કમ્પ્લીટ થેરાપ્યુટિક રિલેશનશિપ છે એ ડેવલપ થાય ત્યારબાદ. The nurse can help the patient by the extending the minimize the professional assistance to the learn how to the explore and the exploiting the available avenue that can help to solve the problem. નર્સ શું કરશે તો કે મિનિમાઇઝ ધી પ્રોફેશનલ અસિસ્ટન્ટ ટુ લર્ન હાઉ ટુ એક્સપ્લોઇટ એન્ડ એક્સપ્લોઇટિંગ ધ અવેલેબલ વેન્યુ, કે જે વસ્તુ જે કંઈ પણ વર્ડ છે અથવા તો જે કંઈ પણ ફેસિલિટીઝ છે એને અકોર્ડિંગ શું કરે છે એને હેલ્પ કરવાની ટ્રાય કરે છે, જે કંઈ પણ પ્રોબ્લેમ છે એને સોલ્વ કરવાની ટ્રાય કરે છે. The patient started exploiting the all available resources in the spite of the making the request to the others extend the help. પેશન્ટ છે એક્સપ્લોઇટિંગ ઓલ અવેલેબલ રિસોર્સિસ, પેશન્ટ છે એ શું કરશે જે કંઈ પણ રિસોર્સિસ છે એને અકોર્ડિંગ પોતાનો પ્રોબ્લેમ છે એ જાતે સોલ્વ કરવાની ફર્સ્ટ ઓફ ઓલ ટ્રાય કરે છે. ત્યારબાદ મેકિંગ રિક્વેસ્ટ ટુ અધર ટુ ધી એક્સપ્લેન હેલ્પ, ત્યારબાદ એની અંદર છે કોઈ પણ પર્સનને હેલ્પ કરવા માટે એ એડવાઇસ કરે છે. ફાઇનલી ધ પેશન્ટ ઇઝ એબલ ટુ ધ ડીલ ધ એડિક્વેટ્સ વિથ હિઝ ઓર હર પ્રોબ્લેમ. આની અંદર શું થશે કે રિસોર્સિસની અકોર્ડિંગ છે એ પેશન્ટ પોતાનો પ્રોબ્લેમ સોલ્વ કરવાની ટ્રાય કરે છે અથવા તો કોઈની સામે એક્સપોઝ કરે છે જ્યારે એ એબલ બનશે નહીં ત્યાર. તો ફાઇનલી આ સ્ટેજની અંદર શું થશે તો કે એડિક્વેટ વિથ હિઝ ઓર હર પ્રોબ્લેમ એબલ ટુ, એ એબલ થશે કે જે કંઈ પણ પ્રોબ્લેમ છે એની સામે ફાઇટ કરવા માટે. નેક્સ્ટ વન રિસોલ્યુશન્સ ફેઝ. ઇન ધીસ ટર્મિનેશન્સ ઓફ ધી professional relationship that the beginning with the convulse and the rehabilitation stage of the hospitalizations and with the discharge of the patients. આ કયો ફેઝ છે તો કે ટર્મિનેશન્સ એન્ડ છે, જે રિલેશનશિપ બાઇન્ડ થયા છે, પ્રોફેશનલ રિલેશનશિપ છે એ સ્ટાર્ટ થયા છે ત્યારથી લઈ જે થેરાપ્યુટિક રિલેશનશિપ છે એ ડેવલપ થયા છે તો એનો એન્ડ છે, એટલે કે સ્ટેજ ઓફ ધી હોસ્પિટલ રિહેબિલિટેશન, સ્ટેજ ઓફ ધી હોસ્પિટલાઇઝેશન, હોસ્પિટલ રિહેબિલિટેશન્સ ફેઝ છે, સ્ટેજ છે, અને હોસ્પિટલની અંદર છે એન્ડનો એન્ડ છે એટલે કે ડિસ્ચાર્જ છે. As the pact has already formulated in the first phase, the patient is well versed with the terminations phase of the therapeutic relationship. એટલે શું થશે આની અંદર તો કે ફર્સ્ટ ફેઝથી લઈ અને જે થેરાપ્યુટિક રિલેશનશિપ બાઇન્ડ થયા છે ત્યાં સુધીના જે કંઈ પણ રિલેશનશિપ છે એને શું કરે છે પેશન્ટ આની અંદર ટર્મિનેટ કરે છે એટલે કે એન્ડ આપે છે. ધ પેશન્ટ્સ need have the already be met by the collaborative effect and the patients and the nurse in the previous phase, so that is a phase of the depart from the each other therapeutic
therapeutically. Patients need have the already been the met by the collaborative effect, એટલે કે કોલેબરેટિવ ઇફેક્ટ ઓફ ધી પેશન્ટ એન્ડ ધી નર્સ ઇન ધી પ્રીવિયસ ફેઝ. જે કંઈ પણ આગળના જે ફેઝ છે એને શું કરે છે ઇફેક્ટ કઈ રીતે, તો કે ટર્મિનેશન્સ, જે થેરાપ્યુટિક રિલેશનશિપ છે ડેવલપ થયા છે એને એન્ડ આપીને. If the psychological depends persists between both of them, it become difficult to solve the transfused of the counter the transference. A nurse may be aware of the techniques to the resolve it. એટલે કે સાયકોલોજીકલી જો પેશન્ટ છે એના ઉપર ડિપેન્ડન્ટ થઈ ગયું હોય, થેરાપ્યુટિક રિલેશનશિપ ડેવલપ થયા છે, એના બોન્ડ છે એ કમ્પ્લીટ થયો છે, તો પેશન્ટ છે સાયકોલોજીકલી નર્સ ઉપર ડિપેન્ડ થયેલું હોય તો શું કરવાનું, તો કે એના માટે ડિફિકલ્ટ બને છે. ત્યારે નર્સે છે એને કમ્પ્લીટલી એડવાઇસ કરવામાં આવે છે, એન્કરેજ કરવામાં આવે છે અને પ્રોબ્લેમ એનો સોલ્વ આઉટ કરી એને અવેર કરી એના વિશે નોલેજ આપી એને શું કરવામાં આવે છે, એને રિસોલ્વ કરવામાં છે. ધ રિલેશનશિપ મસ્ટ બી ધ ટર્મિનેટેડ બાય ધેમ મેન્ટેનિંગ ધ હેલ્થ ઇમોશનલ બેલેન્સ બાય બોથ ધ parties involved, and no one should the remain depends on each other. Relationship must be the terminated by the maintain the હેલ્થ ઇમોશન્સ બેલેન્સ. આની અંદર શું કરવું, જે રિલેશનશિપ છે એનો એન્ડ આપે છે ત્યારે શું કરવું, તો કે ઇમોશનલી કેવો હોવો જોઈએ કે બેલેન્સ થવું જોઈએ. એવું નહીં કે કોઈ પર્સન છે એના ઉપર ડિપેન્ડેન્ટ બની ગયું એવું છે એ એન્ડ ના કરી શકે આ રિલેશનશિપને, એવું નહીં. એને શું કરવાનું, જે કંઈ પણ થેરાપ્યુટિક રિલેશનશિપ છે ડેવલપ થયા છે એને શું કરી દેવાના, ટર્મિનેટ કરી દેવાના. એન્ડ નો વન શુડ રિમેઇન ધ ડિપેન્ડ્સ ઓન ધી ઈચ અધર, અને એકબીજા ઉપર ડિપેન્ડન્ટ હોવા જોઈએ નહીં. તો મેઇનલી જે રિલેશનશિપ છે ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે એને 4 ફેઝની અંદર ડિવાઈડ કરવામાં છે. 4 ફેઝ થ્રુ છે એ રિલેશનશિપ ડેવલપ થાય છે અને જે કંઈ પણ આખી પ્રોસેસ થાય છે એને ડિવાઈડ કરવામાં છે. ઓરિએન્ટેશન ફેઝ, તો એની અંદર છે એ જનરલી પેશન્ટ અને નર્સ એકબીજાને ઇન્ટ્રોડક્શન આપે છે અને ઓરિએન્ટેડ કરે છે. નેક્સ્ટ વન આઈડેન્ટિફિકેશન્સની અંદર શું થશે, તો કે નર્સ અને પેશન્ટ એકબીજાને કમ્પ્લીટલી જાણી જાય છે અને કમ્પ્લીટલી એકબીજા સાથે ટ્રસ્ટ છે એ બાઇન્ડ થાય છે. ત્યારબાદ એકબીજાનો પ્રોબ્લેમ છે એને સોલ્વ કરવાની ટ્રાય કરે છે અને પેશન્ટ છે એ પોતાનો પ્રોબ્લેમ છે, ડાઉટ છે એને એક્સપોઝ કરે છે. નેક્સ્ટ વન એક્સપ્લોઇટેશન્સ ફેઝ. એમની અંદર શું થશે, તો પેશન્ટ છે પોતાની જાતે પ્રોબ્લેમ સોલ્વ કરવાની ટ્રાય કરે છે. જ્યારે એ એબલ નહીં બને ત્યારબાદ એ શું કરશે, હેલ્પ છે એને હેલ્પની જરૂર પડશે. ત્યારબાદ એ કોઈ પણને છે હેલ્પ માટે એડવાઇસ કરે છે. રિસોલ્યુશન્સ ફેઝ એટલે કે ટર્મિનેશન્સ એન્ડ ઓફ ધી રિલેશનશિપ, એટલે કે જે થેરાપ્યુટિક રિલેશનશિપ છે એ બાઇન્ડ થાય છે એનો એન્ડ લાવવાનો ટાઈમ, એટલે કે ટર્મિનેટ કરવાનો જે ફેઝ છે એને શું કહેવાય, રિસોલ્યુશન્સ ફેઝ.